हेलो दोस्तों, वेलकम टू ट्रांजिएंट एकेडमी। तो फ्रेंड्स, આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું પાવર સિસ્ટમના એમસીક્યુ સિરીઝ પાર્ટ 2 બરાબર। હવે આ વિડીયોની અંદર તમે ખાસ ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ કે આ વિડીયોની અંદર જે મેં એમસીક્યુ લીધેલા છે એ GSECL ના પ્લાન્ટ એટેન્ડન્ટના પ્રીવિયસ યર પેપરમાંથી પૂછાયેલા એમસીક્યુ છે। ઓકે ફ્રેન્ડ્સ, તો ખાસ તમારા મગજની અંદર રાખવાનું છે કે આ જે ક્વેશ્ચન છે એ બધા GSECL ના જે ઓલમોસ્ટ કંઈક 35-37 જેવા એમસીક્યુ છે તો એ બધા એમસીક્યુ મેં અહીંયા કવર કરી લઉં છું બરાબર। એટલે પાવર સિસ્ટમના તમને એક સિરીઝની અંદર એવું ખબર પડી જાય કે ભાઈ પ્રીવિયસ યરમાં કેવા પાવર સિસ્ટમના એમસીક્યુ પૂછાયેલા હતા અને કેવા પૂછાઈ શકે છે। સૌથી પહેલા નંબરનો ક્વેશ્ચન છે ધ પાવર ટ્રાન્સમિટેડ વિલ બી મેક્સિમમ વેન। પાવર ટ્રાન્સમિશન મેક્સિમમ ક્યારે થશે? ઓકે ફ્રેન્ડ્સ, તો ચાર તમને ઓપ્શન આપ્યા છે। રિસીવિંગ એન્ડ વોલ્ટેજ ઇઝ મોર, કોરોના લોસ ઇઝ એટલીસ્ટ, સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ ઇઝ મોર અને રિએક્ટન્સ ઇઝ હાઈ। તો આપણો સાચો આન્સર થશે ઓપ્શન નંબર સી, આપણો સાચો આન્સર થશે બરાબર। પાવર ટ્રાન્સમિટેડ વિલ બી મેક્સિમમ વેન ધ સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ ઇઝ મોર। સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ વધારે હશે ત્યારે આપણો પાવર મેક્સિમમ ટ્રાન્સફર થશે। ઓકે ફ્રેન્ડ્સ, ઓપ્શન નંબર સી આપણો સાચો આન્સર થશે। ત્યાર પછી આપણે જોઈએ ઓપ્શન મતલબ ક્વેશ્ચન નંબર 2, વિચ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ ઇઝ ધ મોર રિલાયબલ। નીચેનામાંથી કઈ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ છે એ સૌથી વધારે રિલાયબલ છે? તો એનો સાચો આન્સર થશે ફ્રેન્ડ્સ ઓપ્શન નંબર બી, રિંગ મેન સિસ્ટમ બરાબર। પેલા ઓપ્શન તમને ઓલ આર ઇક્વલ રિલાયબલ છે, પછી ટ્રી સિસ્ટમ, રેડિયલ સિસ્ટમ છે, તો રિંગ મેન સિસ્ટમ છે એ સૌથી વધારે રિલાયબલ છે। ઓકે, વિચ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ ઇઝ મોર રિલાયબલ? તો કે રિંગ મેન સિસ્ટમ છે બરાબર। જ્યાં જ્યાં કંઈક પોઈન્ટ કહેવાનો થશે ને ત્યાં હું તમને બધું વધારે માહિતી દેતો જઈશ। ઓકે ફ્રેન્ડ્સ, ત્યાર પછી આપણે આગળ વધીએ। હવે તમે જુઓ તો કે તમને એમ કહે છે ધ રિલે યુઝડ ઓન ધ લોંગ ટ્રાન્સમિશન લાઇન। લોંગ ટ્રાન્સમિશન લાઇનની અંદર કયા રિલેનો ઉપયોગ કરતો? કે રિએક્ટન્સ રિલે, ઇમ્પિડન્સ રિલે, નો રિલે ઇઝ યુઝડ કે મો રિલે? ઓકે, તો આપણો સાચો આન્સર થશે ઓપ્શન નંબર ડી, મો રિલે। ઓકે ફ્રેન્ડ્સ, લોંગ ટ્રાન્સમિશન લાઇનની અંદર આપણે મો રિલેનો ઉપયોગ કરવામાં આવે છે। ખાસ મગજની અંદર રાખજો તો કે લોંગ ટ્રાન્સમિશન લાઇન હોય તો એમાં આપણે મો રિલેનો ઉપયોગ કરવામાં આવે છે બરાબર। ત્યાર પછી શોર્ટ ટ્રાન્સમિશન લાઇન હોય તો ત્યાં આપણે રિએક્ટન્સ રિલેનો ઉપયોગ કરીએ છીએ બરાબર। શોર્ટ ટ્રાન્સમિશન લાઇનની અંદર રિએક્ટન્સ રિલે અને મીડિયમ ટ્રાન્સમિશન લાઇન હોય બરાબર। મીડિયમ ટ્રાન્સમિશન લાઇન હોય બરાબર, તો ત્યાં હવે આપણે એક જ વધ્યો છે ઇમ્પિડન્સ રિલે બરાબર। શોર્ટ ટ્રાન્સમિશન લાઇનની અંદર આપણે કેવાનો ઉપયોગ કરીએ છીએ? રિએક્ટન્સ। જો યાદ રાખો આર આર, મીડિયમની અંદર આઈ આઈ અને લોંગ ટ્રાન્સમિશનમાં તો મો છે જ બરાબર। લોંગ ટ્રાન્સમિશન લાઇનની અંદર મો રિલે, શોર્ટ ટ્રાન્સમિશન લાઇનની અંદર રિએક્ટન્સ રિલે અને મીડિયમ ટ્રાન્સમિશન લાઇનની અંદર ઇમ્પિડન્સ રિલેનો ઉપયોગ કરવામાં આવે છે। ઓકે ફ્રેન્ડ્સ, ત્યાર પછી તમે જુઓ તો કે આપણે એમ કહી શકાય છે ભાઈ મો જે રિલો છે બરાબર, મો રિલે છે એને આપણે વોલ્ટેજ રિસ્ટ્રેઇન ડાયરેક્શનલ રિલે કહી શકાય। વોલ્ટેજ રિસ્ટ્રેઇન ડાયરેક્શનલ રિલે બરાબર, વોલ્ટેજ રિસ્ટ્રેઇન ડાયરેક્શનલ રિલે બરાબર। એટલે આ એક માર્કનો એમસીક્યુ છે, મો રિલે ઇઝ ખાલી જગ્યા આવું લખે તો વોલ્ટેજ રિસ્ટ્રેઇન ડાયરેક્શનલ રિલે। ત્યાર પછી તમે રિએક્ટન્સ રિલે છે તો એને આપણે લખી શકીએ છીએ ડાયરેક્શનલ રિસ્ટ્રેઇન ઓવર કરંટ રિલે। ડાયરેક્શનલ રિસ્ટ્રેઇન ઓવર કરંટ રિલે બરાબર। શોર્ટ ટ્રાન્સમિશન લાઇનની અંદર આપણે રિએક્ટન્સ રિલે છે તો રિએક્ટન્સ રિલે કેવા પ્રકારનું છે? તો ડાયરેક્શનલ રિસ્ટ્રેઇન ઓવર કરંટ રિલે બરાબર, ડાયરેક્શનલ રિસ્ટ્રેઇન ઓવર કરંટ રિલે। ત્યાર પછી તમે આપણે આને કહી શકો છો ઇમ્પિડન્સ રિલે બરાબર। ઇમ્પિડન્સ રિલે છે એ કયા પ્રકારનો રિલે છે? તો કે વોલ્ટેજ રિસ્ટ્રેઇન ઓવર કરંટ રિલે બરાબર। વોલ્ટેજ રિસ્ટ્રેઇન ઓવર કરંટ રિલે ક્લિયર? આટલી વસ્તુ તમારે ખાસ મગજની અંદર રાખવાનું છે। લોંગ ટ્રાન્સમિશન લાઇનમાં મો રિલે, વોલ્ટેજ રિસ્ટ્રેઇન ડાયરેક્શનલ રિલે, શોર્ટ ટ્રાન્સમિશન લાઇનમાં રિએક્ટન્સ રિલે, ડાયરેક્શનલ રિસ્ટ્રેઇન ઓવર કરંટ રિલે, મીડિયમ ટ્રાન્સમિશન લાઇનની અંદર ઇમ્પિડન્સ રિલે, વોલ્ટેજ રિસ્ટ્રેઇન ઓવર કરંટ રિલે। આટલી વસ્તુ તમે ખાસ મગજમાં રાખો તો તમને આ રિલેમાંથી આટલા જે કાંઈ પણ એમસીક્યુ પૂછાય તો તમને આવડી જશે બરાબર। ત્યાર પછી તમે આગળ જુઓ, હવે તમને એમ કહે છે the fact that conductor carry more current on the surface ઉપર વધારે કરંટ ફ્લો થાય છે as compared to core બરાબર। સરફેસ ઉપર વધારે કરંટ ફ્લો થાય છે as compared to core, that is called permeability, skin effect, unsymmetrical fault કે કોરોના? તો આપણો સાચો આન્સર થશે ઓપ્શન નંબર બી, સ્કિન ઇફેક્ટ કહેવામાં આવે છે બરાબર। સ્કિન ઇફેક્ટનો મતલબ શું છે?
તો કે સિમ્પલ વસ્તુ છે, આ એક પ્રકારનો કંડક્ટર છે, તો આપણે જે સરફેસ ઉપર છે ને એમાં વધારે કરંટ ફ્લો થશે એઝ કમ્પેર ટુ કોર. ખરેખર કોર ઉપર કરંટ ફ્લો થવો જોઈએ, એના કરતા વધારે કરંટ કેમાં ફ્લો થાય છે, તો કે સરફેસ ઉપર વધારે. The fact that conductor carry more current on the surface as compared to core, that is called skin effect. બરાબર, સ્કિન ઇફેક્ટ થવાથી આપણો ઇફેક્ટિવ રેઝિસ્ટન્સ છે એ વધી જાય છે. બરાબર, આપણે જે કંડક્ટરનો ઇફેક્ટિવ રેઝિસ્ટન્સ છે, ઇફેક્ટિવ રેઝિસ્ટન્સ છે એમાં શું થાય છે, ઇન્ક્રીઝ થાય છે. બરાબર, કારણ કે આપણે સૌથી વધારે શું છે કે ભાઈ મિડલમાં આપણે જે છે કોર ઉપર કરંટ ઓછો ફ્લો થશે, મેક્સિમમ કરંટ આપણો સરફેસ ઉપર ફ્લો થશે. સ્કિન ઇફેક્ટ ઓછો કરવા માટે આપણે શેનો ઉપયોગ કરશું, તો કે સ્ટ્રેન્ડેડ કંડક્ટરનો ઉપયોગ કરશું. સ્ટ્રેન્ડેડ કંડક્ટર, વી યુઝ સ્ટ્રેન્ડેડ કંડક્ટર. ઓકે, કંડક્ટર સ્પેલિંગનો. ઓકે ફ્રેન્ડ્સ, સ્કિન ઇફેક્ટ ક્લિયર. ઓપ્શન નંબર બી આપણો સાચો આન્સર થશે. ત્યાર પછી આપણે આગળ વધીએ. હવે તમને એમ કહે છે સ્કિન ઇફેક્ટ ઓફ કંડક્ટર વિલ રિડ્યુસ. સ્કિન ઇફેક્ટ ઓફ કંડક્ટર વિલ રિડ્યુસ જો ડાયામીટર વધારવાથી થશે. બરાબર, કે permeability of conductor material is increase, frequency of increase, કે resistivity of conductor material increase. બરાબર, ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે. resistivity of the conductor material increase. જો કંડક્ટર મટીરિયલની રેઝિસ્ટિવિટીમાં વધારો કરવામાં આવશે તો સ્કિન ઇફેક્ટમાં ઘટાડો થશે, સ્કિન ઇફેક્ટ ઓછી થઈ શકે. બરાબર, આ એક ખાસ મોસ્ટ એમપી એમસીક્યુ છે, પરીક્ષાની અંદર પૂછાયેલો જ એમસીક્યુ છે. બરાબર, સ્કિન ઇફેક્ટમાં રેઝિસ્ટિવિટી વધારવામાં આવશે કંડક્ટર મટીરિયલની તો સ્કિન ઇફેક્ટમાં ઘટાડો થશે. ત્યાર પછી આપણે આગળ વધીએ. The most commonly used insulating material for a low and medium voltage cable. The most commonly used insulating material for a low and medium voltage cable is. ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે પીવીસી. બરાબર, મોસ્ટ કોમનલી આપણે પીવીસી નો ઉપયોગ કરશું લો વોલ્ટેજ અને મીડિયમ વોલ્ટેજના કેબલની અંદર. બરાબર, એક ઉપર ઓપ્શન એ છે પોલીઇથિલિન, પછી વલ્કેનાઇઝ રબર ને પોર્સેલેન, એના કરતા વધારે પડતો આપણે પીવીસી નો જ ઉપયોગ કરીએ છીએ. બરાબર, ડી આપણો સાચો આન્સર થશે. ત્યાર પછી આપણે આગળ વધીએ. હવે જો આમાં તમને કહી છે ધ ચાન્સ ઓફ કોરોના આર મેક્સિમમ ડ્યુરિંગ. સૌથી વધારે નીચેનામાંથી ક્યાં સમરમાં, મતલબ કે ક્યાં વાતાવરણની અંદર સૌથી વધારે કોરોના થશે, તો કે ભાઈ સમર, હીટ, ડ્રાય વેધર, હ્યુમિડ વેધર કે વિન્ટર. તો ઓપ્શન નંબર સી આપણો સાચો આન્સર થશે હ્યુમિડ વેધર. બરાબર, ધ ચાન્સ ઓફ કોરોના આર મેક્સિમમ ડ્યુરિંગ હ્યુમિડ વેધર. બરાબર, હ્યુમિડ વેધર, ભેજવાળું વાતાવરણ હશે તો એમાં કોરોના લોસ સૌથી વધારે થશે. કોરોના વિશે આપણે આની આગળના વિડીયોની અંદર આપણે કોરોના લોસ વિશે આખી ચર્ચા કરી લીધી છે, એટલે આ વિડીયોમાં આપણે કંઈ ચર્ચા નથી કરતા. ઓકે ફ્રેન્ડ્સ, ત્યાર પછી આપણે આગળ વધીએ. હવે જો તમને એમ કહે છે ધ બંડલિંગ ઓફ કંડક્ટર ઇઝ ડન પ્રાઇમરીલી ટુ. બરાબર, બંડલિંગ ઓફ કંડક્ટર ઇઝ ડન પ્રાઇમરી ટુ રિડ્યુસ રિએક્ટન્સ. ઓપ્શન નંબર એ આપણો સાચો આન્સર થશે. બંડલિંગ ઓફ કંડક્ટર કરવાથી પ્રાઇમરીલી ડન ટુ રિડ્યુસ રિએક્ટન્સ. આપણો જે રિએક્ટન્સ છે એ ઘટે છે. બરાબર, ઇન્ક્રીઝ રેડિયો ઇન્ટરફિયન્સ નહીં આવે, રિડ્યુસ રેડિયો ઇન્ટરફિયન્સ નહીં આવે, ઇન્ક્રીઝ રિએક્ટન્સ પણ નહીં આવે. ઓકે, રિએક્ટન્સ છે આપણો જે રિએક્ટન્સ છે ડન પ્રાઇમરી ટુ રિડ્યુસ રિએક્ટન્સ. બંડલિંગ ઓફ કંડક્ટર કરવાથી એનો રિએક્ટન્સ છે એ ઘટે છે. બીજી વસ્તુ, બંડલિંગ અથવા બંડલ કંડક્ટરનો ઉપયોગ આપણે કોરોના લોસ ઓછો કરવા માટે કરીએ છીએ. બરાબર, ખાસ મગજની અંદર રાખજો, બંડલિંગ અથવા બંડલ કંડક્ટરનો ઉપયોગ આપણે શું કરવા માટે, બંડલ કંડક્ટરનો ઉપયોગ આપણે કોરોના લોસ ઓછો કરવામાંથી કરીએ છીએ. અને બંડલ કંડક્ટરનો ઉપયોગ કરવાથી ઇન્ડક્ટન્સમાં ઘટાડો થાય છે, કેપેસિટન્સમાં વધારો થાય છે. આ એક ખાસ તમારા મગજની અંદર રાખવાનું છે. ઓકે, ત્યાર પછી આપણે આગળ વધીએ. મોસ્ટ એમપી વિચ અમોંગ ધ ફોલોઈંગ રિપ્રેઝન્ટ ધ precise condition of the reciprocity of the transmission line parameters. Okay friends, precise condition of the reciprocity of the transmission line parameters. સાચો આન્સર થશે AD minus BC is equal to 1. AD minus BC is equal to 1. ઓપ્શન નંબર આપણો બી સાચો આન્સર થશે. બરાબર, AD minus BC is equal to 1. ખાસ યાદ રાખજો, આવી રીતના ABCD બરાબર is equal to 1, તો AD minus BC is equal to 1. આ આપણી રેસિપ્રોસિટીની કન્ડિશન થઈ. બરાબર, જો તમને એમ પૂછે કન્ડિશન ઓફ સિમેટ્રી, બરાબર, કન્ડિશન ઓફ સિમેટ્રી કહેવામાં આવે તો યાદ રાખવાનું એ બરાબર ડી થશે. બરાબર, કન્ડિશન ઓફ સિમેટ્રી શું થશે, એ બરાબર ડી થશે. ખાસ મગજની અંદર તમારે રાખવાનું છે. ઓકે ફ્રેન્ડ્સ, મોસ્ટ ટાઈમ પછી આ જોજો, આના પછી હજી એક વાર દાખલો આવશે, મતલબ આ એક સિમ્પલ આ જ એમસીક્યુ આવશે. બરાબર, AD minus BC is equal to 1. કન્ડિશન ફોર રેસિપ્રોસિટી સૌથી વધારે પૂછાય છે. ત્યાર પછી આગળ વધીએ. ટ્રાન્સમિશન એફિશિયન્સી ઇન્ક્રીઝ એઝ અ, તો વોલ્ટેજ ઇન્ક્રીઝ બટ પાવર ફેક્ટર ઇઝ ડિક્રીઝ, આ નહીં આવે. વોલ્ટેજ એન્ડ પાવર ફેક્ટર બોથ ડિક્રીઝ, નહીં આવે. વોલ્ટેજ એન્ડ પાવર ફેક્ટર બોથ ઇન્ક્રીઝ, આ આપણો સાચો આન્સર છે. વોલ્ટેજ ડિક્રીઝ બટ પાવર ફેક્ટર ઇન્ક્રીઝ, નહીં આવે. બરાબર,
ઓપ્શન નંબર સી આપણો સાચો આન્સર થશે. વોલ્ટેજ અને પાવર ફેક્ટર, વોલ્ટેજ એન્ડ પાવર ફેક્ટર cos phi બંનેમાં વધારો કરવાથી આપણી એફિશિયન્સીની અંદર વધારો થશે. ઓકે ફ્રેન્ડ્સ, ક્લિયર? હવે આપણે અહીંયા જો વોલ્ટેજ એક વસ્તુ છે, વોલ્ટેજ અને પાવર ફેક્ટરમાં cos phi માં વધારો કરવાથી શું થશે? તો કે ટ્રાન્સમિશન લાઇનના લોસીસ છે એ શું થશે? લોસીસ ઓછા થશે. બરાબર, ટ્રાન્સમિશન લાઇનના લોસ ઓછો થશે. ક્લિયર? હવે લોસ ઓછા થશે તો એના લીધે વોલ્ટેજ રેગ્યુલેશન શું થશે? એ ઇમ્પ્રૂવ થશે. વોલ્ટેજ રેગ્યુલેશન આપણું ઇમ્પ્રૂવ થશે, લોસ ઓછા થશે, વોલ્ટેજ રેગ્યુલેશન ઇમ્પ્રૂવ થશે તો એફિશિયન્સી વધવાની જ છે. ક્લિયર? આટલું ખાસ તમારા મગજની અંદર રાખવાનું છે. આપણે ઓલા જે ટ્રાન્સમિશન લાઇનના અલગ અલગ વોલ્ટેજ અને cos phi ના આપણે સૂત્ર અથવા દાખલા ઉપરથી તમને પૂછાતું હોય છે, અથવા ઘણી વખત ખાલી ઇન્વર્સલી પ્રોપોર્શનલ લોસ ઇઝ ડાયરેક્ટ ઇન્વર્સલી પ્રોપોર્શનલ ટુ વોલ્ટેજ એન્ડ cos phi, બરાબર? તો એ રીતના હોય છે. તો આ એક વસ્તુ મગજમાં રાખજો, જો એફિશિયન્સી વધારવી હોય તો વોલ્ટેજ અને પાવર ફેક્ટર બે વધારવાના જરૂરી છે. ઓકે, ત્યાર પછી આપણે આગળ વધીએ. હવે જો તમને શું કહે છે, ઇફ ધ લેન્થ ઓફ ટ્રાન્સમિશન લાઇન ઇઝ ડબલ, the capacitive reactance is, if the length of transmission line is double, the capacitive reactance is double. બરાબર, લેન્થ ડબલ થશે. બરાબર, તો લેન્થ આપણી ટ્રાન્સમિશન લાઇન ડબલ થશે તો કેપેસિટી રિએક્ટન્સ છે એ ડબલ થશે. ઓકે, ઓપ્શન નંબર બી આપણો સાચો આન્સર થશે. ઓકે ફ્રેન્ડ્સ, ઓકે ફ્રેન્ડ્સ, તો એક વસ્તુ અહીંયા ધ્યાન રાખો, અહીંયા મારી થોડી ભૂલ છે. બરાબર, ધ લેન્થ ઓફ ટ્રાન્સમિશન લાઇન ઇઝ ડબલ, ટ્રાન્સમિશન લાઇનની લેન્થ છે એ ડબલ કરવામાં આવે છે. તો કેપેસિટિવ રિએક્ટન્સ ખાલી જગ્યા. બરાબર, તો કેપેસિટિવ રિએક્ટન્સની અંદર તમારે ખાસ મગજમાં યાદ રાખવાનું છે કે કેપેસિટિવ રિએક્ટન્સ છે ને એ હાફ થઈ જશે. બરાબર, કેપેસિટિવ રિએક્ટન્સ છે એ હાફ થઈ જશે. કઈ રીતે? તમે એક વસ્તુ સમજો, જ્યારે ટ્રાન્સમિશન લાઇનની લેન્થ વધારવામાં આવે છે ત્યારે રેઝિસ્ટન્સ, ઇન્ડક્ટન્સ, કેપેસિટન્સ, બરાબર, અને એક્સેલ, આ બધામાં શું થશે? વધારો થશે. બરાબર, આ બધામાં શું થશે? વધારો થશે. પણ એક્સી ઇઝ ઇન્વર્સલી પ્રોપોર્શનલ ટુ કેપેસિટર થશે. બરાબર, 1/2 પાઈ એફસી. તો એનો મતલબ એ, જો કેપેસિટન્સમાં વધારો થશે તો એનો મતલબ કે કેપેસિટિવ રિએક્ટન્સમાં શું થશે? ઘટાડો થશે. ક્લિયર? તો આ એક ખાસ તમારા મગજની અંદર રાખવાનું છે. મારી થોડી ડબલ મગજમાં આવી ગયું હતું. ઓકે, જો લેન્થ વધશે તો રેઝિસ્ટન્સ એ વધશે, ઇન્ડક્ટન્સ એ વધશે, કેપેસિટન્સ એ વધશે, કેપેસિટન્સ વધશે તો બરાબર. હવે એલ વધ્યો તો એક્સએલ ઇઝ ઇક્વલ ટુ એક્સએલ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ એલ થયું. બરાબર, તો એનો મતલબ કે એલ વધ્યો, ઇન્ડક્ટન્સની વધારો થયો તો એક્સએલમાં વધારો થશે. પણ જો કેપેસિટન્સમાં વધારો થશે તો એક્સીમાં ઘટાડો થશે. બરાબર, કેપેસિટિવ રિએક્ટન્સ છે એ ઓછો થશે. ખાસ મગજની અંદર તમારે રાખવાનું છે. ઓકે ફ્રેન્ડ, એટલે ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે. ક્લિયર? ત્યાર પછી આપણે આગળ વધીએ. હવે તમને એમ કહી છે, ટ્રાન્સમિશન લાઇન આર ટ્રાન્સપોઝ ઇન ઓર્ડર ટુ, બરાબર, ટ્રાન્સમિશન લાઇન આર ટ્રાન્સપોઝ ઇન ઓર્ડર ટુ ઇન્ક્રીઝ ધ મ્યુચ્યુઅલ ઇન્ફ્લુઅન્સ, બરાબર, ઇન્ક્રીઝ ધ મ્યુચ્યુઅલ ઇન્ફ્લુઅન્સ, અથવા બેલેન્સ વોલ્ટેજ ડ્રોપ ઇન ટ્રાન્સમિશન લાઇન, રિડ્યુસ સ્કિન ઇફેક્ટ, રિડ્યુસ સ્કિન ઇફેક્ટ કે રિડ્યુસ કોરોના ઇફેક્ટ. બરાબર, તો ટ્રાન્સમિશન લાઇન આપણે ટ્રાન્સપોઝ શું કામ કરીએ છીએ? તો કે બેલેન્સ વોલ્ટેજ ડ્રોપ કરવા માટે, વોલ્ટેજ ડ્રોપને બેલેન્સ કરવા માટે આપણે ટ્રાન્સમિશન લાઇનને ટ્રાન્સપોઝ કરીએ છીએ. બરાબર, ઓપ્શન નંબર બી આપણો સાચો આન્સર થશે. ઓકે, ત્યાર પછી એક વસ્તુ મગજમાં રાખો, આપણે ટ્રાન્સમિશન લાઇનને ટ્રાન્સપોઝ આપણે બીજું શેના માટે કરીએ છીએ? એક તો જો વોલ્ટેજને બેલેન્સ કરવા માટે, અને રિડ્યુસ નિયર બાય કોમ્યુનિકેશન લાઇન. બરાબર, રિડ્યુસ ઇન્ટરફિયરન્સ નિયર બાય કોમ્યુનિકેશન લાઇન. ક્લિયર? આટલું એક ખાસ તમારા મગજની અંદર રાખવાનું છે. બેલેન્સ વોલ્ટેજ ડ્રોપ કરવા માટે આપણે ટ્રાન્સમિશન લાઇનને ટ્રાન્સપોઝ કરીએ છીએ. ક્લિયર? ત્યાર પછી આગળ વધીએ. ધ અલ્ટરનેટિંગ કરંટ નિયર ધ સરફેસ, નિયર ધ કંડક્ટર સરફેસ ઇઝ મોર ધેન ધેટ ઇટ્સ કોર, ધ ફિનોમિના ઇઝ કોલ્ડ. આપણે આગળ જોઈ જ લીધું છે, સ્કિન ઇફેક્ટ. ઓપ્શન નંબર બી આપણો સાચો આન્સર થશે. બરાબર, એટલે તમે જો આ રિપીટ ક્વેશ્ચન થયો છે. બરાબર, ત્યાર પછી આગળ વધીએ. હવે તમને એમ કહે છે, when the voltage regulation is positive, when the voltage regulation is positive, the overhead transmission line, the receiving end voltage is ખાલી જગ્યા સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ. બરાબર, જો વોલ્ટેજ રેગ્યુલેશન કેવું છે? પોઝિટિવ વોલ્ટેજ રેગ્યુલેશન છે. બરાબર, તો ઓવરહેડ ટ્રાન્સમિશન લાઇનનું રિસીવિંગ એન્ડ વોલ્ટેજ માઇનસ સેન્ડિંગ એન્ડ વોલ્ટેજના છેદમાં સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ છે. બરાબર, તો વોલ્ટેજ રેગ્યુલેશન આપણે શું હોવા જોઈએ? અથવા નો લોડ વોલ્ટેજના છેદમાં ફૂલ લોડ વોલ્ટેજ, આ રીતના આપણે કરતા હોય છે. VNL માઇનસ VFL એના છેદમાં VFL છે. બરાબર, તો આ રીતના તમે જુઓ તો વોલ્ટેજ રેગ્યુલેશન આપણું કેવું છે? પોઝિટિવ છે. પોઝિટિવ વોલ્ટેજ રેગ્યુલેશન છે, એનો મતલબ કે લેગિંગ પાવર ફેક્ટર હશે. બરાબર, તો ઓવરહેડ ટ્રાન્સમિશન લાઇન, ધ રિસીવિંગ એન્ડ વોલ્ટેજ ઇઝ લેસ ધેન ધ સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ. બરાબર, રિસીવિંગ એન્ડ વોલ્ટેજ છે, સોરી, રિસીવિંગ એન્ડ વોલ્ટેજ ઇઝ ટ્વાઇસ ધ સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ. બરાબર, ટ્વાઇસ ધ સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ હશે રિસીવિંગ એન્ડ વોલ્ટેજ.
જસ્ટ અ મિનિટ, મારી કદાચ ભૂલ થઈ છે કંઈ, એક જ મિનિટ. ઓકે ફ્રેન્ડ્સ, તો થોડુંક મારે પોતાને કન્ફ્યુઝન થોડુંક થઈ ગયું હતું, બરાબર, પોઝિટિવ નેગેટિવની અંદર. ઓકે, તો અમને એમ શું કહે છે, તો વોલ્ટેજ રેગ્યુલેશન ઇઝ પોઝિટિવ, વોલ્ટેજ રેગ્યુલેશન ઇઝ પોઝિટિવ ફોર એન ઓવરહેડ ટ્રાન્સમિશન લાઇન. ધ રિસીવિંગ એન્ડ વોલ્ટેજ ઇઝ, બરાબર, તો ઓવરહેડ ટ્રાન્સમિશન આપણે પર્સન્ટેજ વોલ્ટેજ રેગ્યુલેશનનું સૂત્ર શું થશે, બરાબર, તો કે જો વોલ્ટેજ રેગ્યુલેશનનું આપણું સૂત્ર થશે VS માઇનસ VR, સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ માઇનસ રિસીવિંગ એન્ડ વોલ્ટેજના છેદમાં રિસીવિંગ એન્ડ વોલ્ટેજ એને ગુણ્યા 100. બરાબર, હવે પોઝિટિવ વોલ્ટેજ રેગ્યુલેશન ક્યારે મળશે, તો કે જ્યારે VS ગ્રેટર ધેન VR હોય ને ત્યારે, બરાબર, કારણ કે VS ની સેન્ડિંગ એન્ડ વોલ્ટેજની વેલ્યુ વધારે હશે, બરાબર, રિસીવિંગ એન્ડ વોલ્ટેજ કરતા, તો જ આપણને પોઝિટિવ વોલ્ટેજ રેગ્યુલેશન મળશે, બરાબર, કારણ કે જો રિસીવિંગ એન્ડ વોલ્ટેજ વધી જાય તો વોલ્ટેજ રેગ્યુલેશન નેગેટિવ આવી જાય. ક્લિયર? તો રિસીવિંગ એન્ડ વોલ્ટેજ ઇઝ લેસ ધેન ધ સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ, રિસીવિંગ એન્ડ વોલ્ટેજ ઇઝ લેસ ધેન સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ. ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે. ઓકે ફ્રેન્ડ્સ, ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે, ખાસ તમારા મગજની અંદર રાખવાનું છે. ક્લિયર? ત્યાર પછી આપણે આગળ વધીએ. હવે તમને એમ કહે છે ધ ટાઇપિકલ એસી પાવર સપ્લાય સ્કીમ વિચ ઓફ ધ ફોલોઈંગ યુઝ 3 ફેઝ 4 વાયર સિસ્ટમ, બરાબર, નીચેનામાંથી કઈ સિસ્ટમ 3 ફેઝ 4 વાયર સિસ્ટમમાં 3 ફેઝ 4 વાયર સિસ્ટમમાં ઉપયોગ કરવામાં આવે છે, તો બધાને ખબર જ છે, બરાબર, પ્રાઇમરી ટ્રાન્સમિશન નહીં આવે, સેકન્ડરી ટ્રાન્સમિશન નહીં આવે, સેકન્ડરી ડિસ્ટ્રીબ્યુશન આવશે. ઓપ્શન નંબર સી આપણો સાચો આન્સર થશે. ઓકે ફ્રેન્ડ્સ, ઓપ્શન નંબર સી આપણો સાચો આન્સર થશે. બરાબર, સેકન્ડરી ડિસ્ટ્રીબ્યુશન છે 3 ફેઝ 4 વાયર હોય છે, પ્રાઇમરી ડિસ્ટ્રીબ્યુશન 3 ફેઝ 3 વાયર હોય છે, બરાબર, પ્રાઇમરી અને સેકન્ડરી ટ્રાન્સમિશન છે તો 3 ફેઝ 3 વાયરનો જ ઉપયોગ કરવામાં આવે છે. 3 ફેઝ 4 વાયર ઓનલી ફોર 3 ફેઝ સેકન્ડરી ડિસ્ટ્રીબ્યુશનની અંદર ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી આપણે આગળ વધીએ. Which of the following is not the most commonly used, not a most commonly used primary distribution voltage, બરાબર, તો કે જો પ્રાઇમરી ડિસ્ટ્રીબ્યુશન વોલ્ટેજ કીધા છે તો 11 કેવી હોય, બરાબર, તો ઓપ્શન નંબર 400 વોલ્ટ છે એ સેકન્ડરી ડિસ્ટ્રીબ્યુશનની અંદર છે, બરાબર, અહીંયા તમને ટેબલ આપેલો છે, બરાબર, તો જો પ્રાઇમરી ટ્રાન્સમિશન 66 132 કેવી 220 કેવી 400 કેવી છે, સેકન્ડરી ટ્રાન્સમિશન કેટલામાં છે 33 કેવી છે, પ્રાઇમરી ડિસ્ટ્રીબ્યુશન કેટલામાં છે 11 કેવી છે, સેકન્ડરી ડિસ્ટ્રીબ્યુશન કેમાં છે 400 વોલ્ટ છે, બરાબર, તો ઓપ્શન નંબર સી આપણો સાચો આન્સર થશે. બરાબર, ઓપ્શન નંબર સી આપણો સાચો, નોટ મોસ્ટ કોમનલી યુઝ પ્રાઇમરી ડિસ્ટ્રીબ્યુશન વોલ્ટેજ, બરાબર, તો કે 400 વોલ્ટ છે અને આપણે પ્રાઇમરી ડિસ્ટ્રીબ્યુશનમાં ઉપયોગ કરવામાં આવતા નથી, સેકન્ડરી ડિસ્ટ્રીબ્યુશનમાં ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી ધ ઇફેક્ટ ઓફ કંડક્ટર, બરાબર, is skin effect of conductor is directly proportional to, skin effect of conductor is directly proportional to conductor of diameter, નહીં આવે. ઓપ્શન નંબર બી શું કહે છે, directly proportional to square of the conductor diameter, તો ઓપ્શન નંબર બી આપણો સાચો આન્સર થશે. ઇન્વર્સલી પ્રોપોર્શનલ ટુ કંડક્ટર અને ઇન્વર્સલી પ્રોપોર્શનલ ટુ સ્ક્વેર ઓફ કંડક્ટર ડાયામીટર નહીં આવે. સ્કિન ઇફેક્ટ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ સ્કિન ઇફેક્ટ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ સ્ક્વેર ઓફ કંડક્ટર ડાયામીટર, બરાબર, સ્ક્વેર ઓફ કંડક્ટર ડાયામીટર ના વર્ગના પ્રમાણમાં હોય છે, બરાબર, સ્કિન ઇફેક્ટ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ કંડક્ટર ડાયામીટર સ્ક્વેર. ઓકે, ઓપ્શન નંબર બી આપણો સાચો આન્સર થશે. ત્યાર પછી આપણે આગળ વધીએ. સસ્પેન્શન ટાઈપ ઇન્સ્યુલેટર, the suspension type insulator over a transmission line are used for the voltage beyond, બરાબર, બહુ જ મોસ્ટ ટાઈમ એમસીક્યુ છે ફ્રેન્ડ્સ. આમાં એક વસ્તુ સમજો કે તમને એમ પૂછ્યું સસ્પેન્શન ટાઈપ ઇન્સ્યુલેટર ઓવર એ ટ્રાન્સમિશન લાઇન આર યુઝડ ફોર વોલ્ટેજ બિયોન્ડ, બરાબર, ઘણી વખત આપણે એવું મગજમાં રાખીએ કે ભાઈ સસ્પેન્શન ટાઈપ ઇન્સ્યુલેટર કેટલા વોલ્ટેજ માટે ઉપયોગ કરવામાં આવે છે. ખાસ આ જે બિયોન્ડ છે ને કે કયા લેવલ પછી, બરાબર, આપણે ઉપયોગ કરવામાં આવે છે તો 33 કેવી ની ઉપર, બરાબર, 33 કેવી ની ઉપર છે ને સસ્પેન્શન ટાઈપ ઇન્સ્યુલેટરનો ઉપયોગ કરવામાં આવે છે, બરાબર. ખાસ આ ઇંગ્લિશ છે ને ક્યાંક આપણને ઘણી વખત કન્ફ્યુઝન કરાવી શકે છે, ખાસ મગજની રાખજો. યુઝ ફોર ધ વોલ્ટેજ બિયોન્ડ 33 કેવી, 33 કેવી થી ઉપરની જે ટ્રાન્સમિશન લાઈન છે ને, એટલે 132 કેવી માં આપણે છે ને સસ્પેન્શન ટાઈપ ઇન્સ્યુલેટરનો ઉપયોગ કરીએ છીએ, એટલે આપણને એવું લાગે કે અહીંયા આપણે 132 કરી દઈએ, બરાબર, અથવા પણ એક વસ્તુ મગજની અંદર રાખજો કે અહીંયા તમને કીધું છે વોલ્ટેજ બિયોન્ડ 33 કેવી થી ઉપર હશે ને એમાં આપણે સસ્પેન્શન ટાઈપ ઇન્સ્યુલેટરનો ઉપયોગ કરીએ છીએ. ઓકે, ત્યાર પછી આપણે આગળ વધીએ. સેમ એઝ ઇટ ઇઝ પાછો ક્વેશ્ચન આવ્યો છે. ધીસ વિચ એક્સપ્રેશન હોલ્ડ ધ ગુડ ટુ પોઈન્ટ નેટવર્ક વિચ રેસિપ્રોકલ ટુ રિગાર્ડ ધ એબીસીડી પેરામીટર એડી માઇનસ બીસી ઇઝ ઇક્વલ ટુ, ઓપ્શન નંબર સી આપણો સાચો આન્સર થશે, બરાબર. તો આની પહેલા આવ્યો તો આ જો આ મતલબ આ GSECL ની જ એક્ઝામ છે, બરાબર, 4 પેપર જે હતા ને એમાંથી જ બધા પાવર સિસ્ટમ ના એમસીક્યુ લીધેલા છે, તો એમાંથી જ આપણે આ ક્વેશ્ચન મતલબ કે ક્વેશ્ચન છે, બરાબર. તો તમે પેપરની અંદર જોઈ લો, એક ને એક ક્વેશ્ચન રિપીટ થયો છે 2 ફેરે. ત્યાર પછી આપણે આગળ વધીએ. વિચ ઓફ ધ ફોલોઈંગ રિપ્રેઝન્ટ ધ સેગ ઓફ ટ્રાન્સમિશન લાઇન, બરાબર, તો સેગ નું સૂત્ર શું છે તો કે સેગ ઇઝ ઇક્વલ ટુ WL સ્ક્વેર ડિવાઇડેડ બાય 8T, બરાબર.
seg is equal to WL² divided by 8t. ઓપ્શન નંબર આપણો સાચો શું થશે? ઓપ્શન નંબર એ આપણો સાચો આન્સર થશે. અહીંથી તમને એટલું મગજમાં આવે છે કે seg is directly proportional to length square. બરાબર, લેન્થમાં વધારો થશે તો સેગમાં વધારો થશે. બરાબર, તમને એવો ક્વેશ્ચન પૂછવામાં આવે લેન્થ ડબલ થાય છે તો સેગ કેટલી થશે? બરાબર, તો લેન્થ જો આપણી ડબલ કરવામાં આવે તો સેગ 4 ગણો થશે. ઓકે, અને સેગ ઇઝ ઇન્વર્સલી પ્રોપોર્શનલ ટુ ટેન્શન, સોરી 1/t. બરાબર, સેગમાં વધારો થશે તો ટેન્શનમાં ઘટાડો થશે. ઓકે, આટલું ખાસ તમારા મગજની અંદર રાખવાનું છે. સેગ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ સ્ક્વેર, સેગ ઇન્વર્સલી પ્રોપોર્શનલ ટુ ટેન્શન. ઓકે, આનું સૂત્ર છે સેગનું WL² ડિવાઇડેડ બાય 8t. ત્યાર પછી આપણે આગળ વધીએ. પ્રોક્સિમિટી ઇફેક્ટ ઇઝ મોર ઇન કેસ ઓફ. પ્રોક્સિમિટી ઇફેક્ટ સૌથી વધારે કેમાં થાય છે? તો કે ટ્રાન્સફોર્મરમાં નહીં, જનરેટરમાં નહીં, અંડરગ્રાઉન્ડ કેબલમાં થશે. ઓપ્શન નંબર સી આપણો સાચો આન્સર થશે. બરાબર, જો પ્રોક્સિમિટી ઇફેક્ટ છે ને વધારે પડતું કેમાં થાય છે? અંડરગ્રાઉન્ડ કેબલની અંદર થાય છે. બે કેબલ છે ને આવી રીતના પાસે રાખવામાં આવે તો એના ફ્લક્સ લિંકેજને લીધે, મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સને લીધે આવી રીતના હાફ પાર્સ ઉપર વધારે કરંટ ફ્લો થાય છે. એને કહેવાય છે પ્રોક્સિમિટી ઇફેક્ટ. બરાબર, તો સૌથી વધારે પ્રોક્સિમિટી ઇફેક્ટ કેમાં થશે? તો કે અંડરગ્રાઉન્ડ કેબલની અંદર. ઓપ્શન નંબર સી આપણો સાચો આન્સર થશે. ત્યાર પછી હવે તમને ધ ઇફેક્ટ ઓફ ઇન્ક્રીઝ વોલ્ટેજ એટ રિસીવિંગ એન્ડ એન્ડ ઓપન સર્કિટ ઓર લાઇટલી લોડેડ which is more than the sending end voltage is called. બરાબર, સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ છે, રિસીવિંગ એન્ડ વોલ્ટેજ છે, એ સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ કરતા વધી જાય છે તો આ ઘટનાને આપણે શું કહેવામાં આવે છે? ઓપ્શન નંબર એ ફરાન્ટી ઇફેક્ટ. સવારના જ આપણે MCQ સિરીઝમાં જોયું છે. બરાબર, ધ ઇફેક્ટ ઓફ ઇન્ક્રીઝ વોલ્ટેજ એટ રિસીવિંગ એન્ડ ધ ઓપન સર્કિટ ઓર લાઇટલી લોડેડ which is more than the sending end voltage is called ફરાન્ટી ઇફેક્ટ. ઓપ્શન નંબર એ આપણો સાચો આન્સર થશે. ત્યાર પછી આગળ વધીએ. ખાલી જગ્યા કંડક્ટર આર કનેક્ટ કન્ઝ્યુમર ટર્મિનલ્સ ટુ ડિસ્ટ્રીબ્યુટર. સેમ એઝ ઇટ ઇઝ સવારે લીધો તો સર્વિસમેન, કન્ઝ્યુમર આવે ને એટલે સર્વિસમેન લખી નાખવાનું. ત્યાર પછી આપણે આગળ વધીએ. ડ્યુ ટુ સ્કિન ઇફેક્ટ રેઝિસ્ટન્સ ઓફ કંડક્ટર. સ્કિન ઇફેક્ટને લીધે મેં તમને આગળ જ લખાયું હતું. સ્કિન ઇફેક્ટને લીધે આપણો આપણે ઇફેક્ટિવ રેઝિસ્ટન્સ છે વધી જાય છે, ઇન્ક્રીઝ. ડ્યુ ટુ સ્કિન ઇફેક્ટ રેઝિસ્ટન્સ ઓફ કંડક્ટર ઇઝ ઇન્ક્રીઝ. ત્યાર પછી આપણે આગળ વધીએ. તો ફોર્મલી લોડેડ ડીસી ડિસ્ટ્રીબ્યુશન ઇઝ ફેડ ધ બોથ એન્ડ. બરાબર, ધ ફોર્મલી લોડેડ DC distribution fed at both end the equal voltage. બંને બાજુથી ઇક્વલ વોલ્ટેજ આપે તો વોલ્ટેજ ડ્રોપ એટ મિડ પોઈન્ટ ઇઝ ખાલી જગ્યા that the DC distributor fed at one end. બરાબર, તો વોલ્ટેજ ડ્રોપ મિડ પોઈન્ટ ઉપર છે ને વોલ્ટેજ ડ્રોપ કેટલો થશે? તો કે 1/4. ઓપ્શન નંબર બી આપણો સાચો આન્સર થશે. The formally loaded the DC distribution is fed at both end with the equal voltage. The voltage drop at the midpoint is 1/4. Voltage drop at the midpoint is 1/4 that the DC distribution fed at વન એન્ડ. બરાબર, ખાસ ધ્યાન રાખવું છે. વોલ્ટેજ ડ્રોપ કેટલો થશે? 1/4 થશે મિડ પોઈન્ટ ઉપર. ઓકે, ઓપ્શન નંબર બી સાચો આન્સર થશે. ત્યાર પછી આપણે આગળ વધીએ. વેલ્યુ ઓફ ટ્રાન્સમિશન લાઇન ઇન્ડક્ટન્સ કેન બી ઇન્ક્રીઝ બાય. ટ્રાન્સમિશન લાઇનની ઇન્ડક્ટન્સની વેલ્યુ છે એ આપણે વધારવી છે. બરાબર, વેલ્યુ ઓફ ટ્રાન્સમિશન લાઇન ઓફ ઇન્ડક્ટન્સ કેન બી ઇન્ક્રીઝ બાય ઇન્ક્રીઝિંગ ધ સ્પેસિંગ બિટવીન ધ ફેઝ કંડક્ટર, decreasing the line length, increasing the load current, increasing the diameter of conductor. ઓપ્શન નંબર બી, સી અને ડી ખોટો છે. ઓપ્શન નંબર એ આપણો સાચો આન્સર થશે. બરાબર, ઇન્ક્રીઝિંગ ધ સ્પેસિંગ બિટવીન ધ ફેઝ કંડક્ટર. બરાબર, આ ટ્રાન્સમિશન લાઇનના બે ફેઝ કંડક્ટર છે. બરાબર, તો આની અંદર તમે જુઓ તો સેમ એઝ ઇટ ઇઝ જો આની આપણી સ્પેસ છે એ વધારવામાં આવે તો ખરેખર શું થશે? કેપેસિટન્સ તો ઘટી જશે, પણ ઇન્ડક્ટન્સમાં વધારો થશે. ખાસ મગજની અંદર રાખવાનું છે. ઓકે ફ્રેન્ડ્સ, અહીં જો આવી રીતના લખેલું છે ઇન્ડક્ટન્સ ઓફ ટ્રાન્સમિશન લાઇન. બરાબર, તો ડી ઇઝ ઇક્વલ ડિસ્ટન્સ. તો આ તમારે ખાસ એક ફેરે વાંચી લેવું. બરાબર, સ્પેસિંગ વધારવામાં આવશે તો વેલ્યુ આપણી વધી જશે. ત્યાર પછી વોટ વેલ્યુ ઓફ લાઇન ઇન્ડક્ટન્સ ઇઝ ઓબ્ટેઇન્ડ વેન. બરાબર, તો એનો સાચો આન્સર થશે GMD ઇઝ લો એન્ડ GMR ઇઝ હાઈ. ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે. બરાબર, વેલ્યુ ઓફ લાઇન ઇન્ડક્ટન્સ ઇઝ ઓબ્ટેઇન્ડ વેન ધ GMD ઇઝ લો એન્ડ GMR ઇઝ હાઈ. ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે. ત્યાર પછી ઇન ઓવરહેડ ટ્રાન્સમિશન લાઇન જનરલી યુઝ ખાલી જગ્યા કંડક્ટર. તો કે ACSR કંડક્ટર, એલ્યુમિનિયમ કંડક્ટર, સ્ટીલ રેઇનફોર્સ કંડક્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. ઓવરહેડ ટ્રાન્સમિશન લાઇનની અંદર જનરલી યુઝ ACSR કંડક્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. ઓપ્શન નંબર બી આપણો સાચો આન્સર થશે. ત્યાર પછી આપણે આગળ વધીએ. ધ રેઝિસ્ટન્સ ઓફ ધ લોંગ ટ્રાન્સમિશન લાઇન ઇઝ 0.01 ઓહમ પર કિલોમીટર. બરાબર, રેઝિસ્ટન્સ ઓફ ધ લોંગ ટ્રાન્સમિશન લાઇન ઇઝ 0.01 ઓહમ પર કિલોમીટર. વોટ ઇઝ ધ ઇફેક્ટિવ રેઝિસ્ટન્સ ઓફ ધ ડિસ્ટન્સ ઓફ 2500 મીટર. બરાબર, તો 2500 મીટર માટે આપણે ઇફેક્ટિવ રેઝિસ્ટન્સ શું થશે? બરાબર, હવે તમને એમ કીધું છે લોંગ ટ્રાન્સમિશન લાઇન, ધ રેઝિસ્ટન્સ ઓફ ધ લોંગ ટ્રાન્સમિશન લાઇન કીધું છે. બરાબર, એક વસ્તુ ખાસ યાદ રાખો. તમને જો ટ્રાન્સમિશન લાઇન કીધું છે, કંડક્ટર નથી કીધું. બરાબર, કેબલ નથી કીધું. એટલે એક વસ્તુ સમજો કે લેન્થ વધશે તો એનો મતલબ કે રેઝિસ્ટન્સ એ વધશે. ઓકે, લેન્થ વધશે તો રેઝિસ્ટન્સ એ વધશે. 0.01 ઓહમ પર
કિલોમીટર, બરાબર. એટલે પર કિલોમીટર એટલે પર 1000 મીટર થયું, બરાબર. પર 1000 મીટર થયું. 1000 મીટરનો આપણો રેઝિસ્ટન્સ કેટલો થશે? તો કે 1000 મીટર હશે તો રેઝિસ્ટન્સ આપણો 0.01 છે. ત્રિરાશિ આપણે મૂકીએ, બરાબર. તો કે 1000 મીટર છે ત્યારે આપણો રેઝિસ્ટન્સ કેટલો છે? 0.01 મીટર ઓહમ, બરાબર. તો કે આપણે 2500 મીટર છે તો ત્યારે રેઝિસ્ટન્સ કેટલો થશે? 2500 મીટર રેઝિસ્ટન્સ કેટલો? ક્લિયર? તો કે 2500 એને ગુણ્યા 1 એના છેદમાં આપણે આવી રીતના લખશું 100 અને અહીંયા શું થશે? 1000 થઈ જશે. 2 મીંડા ગયા 2 મીંડા ગયા 25 ના છેદમાં 1000 એટલે 0.025 ઓહમ. ઓપ્શન નંબર એ આપણો સાચો આન્સર થશે. ક્લિયર? 0.025 ઓહમ આપણો સાચો આન્સર થશે. હવે એક વસ્તુ ફ્રેન્ડ્સ તમે સમજો, અહીંયા તમને એમ કીધું છે કે રેઝિસ્ટન્સ કેટલો છે? 0.01 છે, બરાબર. શરૂઆતમાં 1000 મીટર માટે. હવે જો લેન્થમાં વધારો થયો, બરાબર, તો રેઝિસ્ટન્સમાં વધારો થયો, લેન્થ વધશે તો રેઝિસ્ટન્સ વધશે. ક્લિયર? હવે અહીંયા તમે જો ઓપ્શન તમે સિમ્પલ વસ્તુ છે કે અહીંયા ભાંગે આપણે શું છે 1000 મીટરે છે ને 0.01 છે તો 2000 મીટરે કેટલા થવા જોઈએ? 0.02 થવા જોઈએ, બરાબર. તો 250 મતલબ 2500 મીટરે કેટલા થવા જોઈએ? 0.025 મીટર. સિમ્પલ આવું તમે સામાન્ય કેલ્ક્યુલેશન કરી શકો છો, બરાબર. અથવા આવી રીતના ત્રિરાશિ મૂકીને તમે કોઈ પણ રીતે આન્સર મેન આપણો આવવો જરૂરી છે, બરાબર. જો અહીંયા તમને શોર્ટ ટ્રાન્સમિશન લાઈન કીધું હોત, સોરી શોર્ટ ટ્રાન્સમિશન લાઈન નહીં, જો અહીંયા તમને કેબલ કીધું હોત, બરાબર, કેબલ કીધું હોત તો આપણો આન્સર થઈ જાત લેન્થ ઇઝ ઇન્વર્સલી પ્રોપોર્શનલ ટુ અથવા રેઝિસ્ટન્સ ઇઝ ઇન્વર્સલી પ્રોપોર્શનલ ટુ લેન્થ થઈ જશે તો આપણો આખો આન્સર ચેન્જ થઈ જશે. હવે આનો આન્સર તમારે કરવાનો છે કે 0.01 ઓહમે, બરાબર, 1000 મીટરે આપણો રેઝિસ્ટન્સ કેટલો છે? 0.01. તો 2500 મીટરે આપણો રેઝિસ્ટન્સ કેટલો થશે એ તમારે મને કહેવાનો છે કમેન્ટની અંદર, બરાબર. કેબલ કીધું છે, ખાસ મગજની અંદર રાખજો. ઓકે, ત્યાર પછી આપણે આગળ વધીએ. રિયલ પાવર લોસ ઇન ઓવર એ ટ્રાન્સમિશન લાઇન ઇઝ મેઇનલી ડ્યુ ટુ, બરાબર. ટ્રાન્સમિશન લાઇનમાં રિયલ પાવર લોસ કોના દ્વારા થાય છે? તો લાઇન ઇન્ડક્ટન્સ નહીં, કેપેસિટન્સ બિટવીન કંડક્ટર નહીં, લાઇન કંડક્ટર રેઝિસ્ટન્સ અને કેપેસિટન્સ બિટવીન લાઇન કંડક્ટર. ઓપ્શન નંબર સી આપણો સાચો આન્સર થશે. લાઇન કંડક્ટર રેઝિસ્ટન્સને લીધે આપણો રિયલ પાવર લોસ થાય છે. ખાસ મગજની અંદર રાખજો. ઓપ્શન નંબર સી આપણો સાચો આન્સર થશે. ઓકે, ત્યાર પછી આપણે આગળ વધીએ. સ્કિન ઇફેક્ટ કેન બી રિડ્યુસ બાય યુઝિંગ, બરાબર. સ્કિન ઇફેક્ટ કેન બી રિડ્યુસ બાય યુઝિંગ, મેં આગળ જ કીધું ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે. સ્ટેન્ડર્ડ કંડક્ટર વાપરવાથી આપણે સ્કિન ઇફેક્ટ ઓછી કરી શકીએ છીએ, બરાબર. સ્કિન ઇફેક્ટ કેન બી રિડ્યુસ બાય સ્ટેન્ડર્ડ કંડક્ટરનો ઉપયોગ કરવાથી, બરાબર. ઇન્ક્રીઝ ફ્રીક્વન્સી વધારશો તો સ્કિન ઇફેક્ટ વધશે, બરાબર. એટલે ઓપ્શન નંબર સી એ નહીં આવે. યુઝિંગ મટીરિયલ હાઈ મેગ્નેટિક પરમેબિલિટી બી એ નહીં આવે અને સી પણ નહીં આવે. ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે. ત્યાર પછી the cross sectional area of the neutral wire in a three phase બરાબર 3 phase 4 wire distribution system generally ખાલી જગ્યા that of the line conductors, બરાબર. જો ન્યુટ્રલ વાયરના ક્રોસ સેક્શનલ એરિયા પૂછ્યો, તમે એક વસ્તુ સમજો કે આર, વાય અને બી અને ન્યુટ્રલ આ 4 કંડક્ટર છે. 3 phase 4 વાયર સિસ્ટમ થઈ, 3 phase 4 વાયર સિસ્ટમ થઈ, બરાબર. તો એની અંદર 4 કંડક્ટર હશે, આર, વાય, બી અને એન. તો ન્યુટ્રલના ક્રોસ સેક્શનલ એરિયા કેટલો હશે? તો કે જો ન્યુટ્રલની અંદર પહેલા જ્યારે કરંટ ઓછો ફ્લો થતો એટલે આપણે શું છે કે ઓલમોસ્ટ આપણે બેલેન્સ કન્ડિશન હોય, બરાબર. તો એનો મતલબ કે એમાં કરંટ ફ્લો નથી થતો. તો આર, વાય, બી કરતા કરંટ મતલબ જે ન્યુટ્રલની સાઇઝ હોય ને 0.5 અડધી હોય, બરાબર. આર, વાય, બી કરતા ન્યુટ્રલની સાઇઝ 0.5 હોય એટલે આપસો સાચો આન્સર થશે એ 0.5 ટાઈમ્સ. ઓકે, અડધો હોય સાઇઝ. આર, વાય, બી ના જે કંડક્ટરનો એરિયા હોય ને એના કરતા ન્યુટ્રલનો એરિયા ઓછો હોય, એની સાઇઝ છે ને અડધી હોય. ખાસ મગજની અંદર રાખજો. cross sectional area of the neutral wire is 3 phase in a 3 phase 4 wire distribution system is generally 0.5 times that of the line conductors. Clear? ત્યાર પછી આપણે આગળ વધીએ. The effect of corona or over transmission line conductors can be reduced by, બરાબર. કોરોના ઇફેક્ટ કઈ રીતના ઘટાડી શકાય છે? બરાબર. increasing the electrical field gradient, decreasing the spacing between conductor, increasing the spacing between, decreasing the diameter of conductor. ઓપ્શન નંબર સી આપણો સાચો આન્સર થશે. ઇન્ક્રીઝિંગ ધ સ્પેસિંગ બિટવીન કંડક્ટર, બે કંડક્ટર વચ્ચેની સ્પેસિંગ વધારવાથી કોરોના લોસ ઓછો થાય છે. સેમ સિરીઝ આપણે જેવી રીતના, બરાબર, સોશિયલ ડિસ્ટન્સ, તો અહીંયા સોશિયલ ડિસ્ટન્સ જ લાગુ પડશે. બે કંડક્ટર વચ્ચેનો ડિસ્ટન્સ વધારી દેશું તો કોરોના લોસ ઓછો થશે, બરાબર. બંડલ કંડક્ટરનો ઉપયોગ કરવાથી પણ કોરોના લોસ ઓછો થાય છે. ખાસ મગજની અંદર રાખજો, બરાબર. બંડલ કંડક્ટરનો ઉપયોગ કરવાથી કોરોના લોસ ઓછો થાય છે, બરાબર. આ એક ઇન્ક્રીઝિંગ ધ સ્પેસિંગ ઓફ કંડક્ટર. ઓપ્શન નંબર સી અહીંયા સાચો આન્સર થશે.
ત્યાર પછી આપણે આગળ વધીએ. વિચ ઓફ ધ ફોલોઈંગ કન્સિડર ધ વાઇલ ડિઝાઇનિંગ ધ ડિસ્ટ્રીબ્યુટર. સવારે જ આપણે જોયું હતું ડિસ્ટ્રીબ્યુટરની ડિઝાઇન માટે આપણે કેનો ઉપયોગ કરવામાં આવે છે? વોલ્ટેજ ડ્રોપ એલોંગ ધ ડિસ્ટ્રીબ્યુશન લાઇન. બરાબર. કરંટ કેરિંગ કેપેસિટી કેના માટે હોય છે? તો કે ફીડર માટે હોય છે. ફીડરની ડિઝાઇન કરવી હોય ત્યારે આપણે કરંટ કેરિંગ કેપેસિટીનો ઉપયોગ કરવામાં આવે છે. ડિસ્ટ્રીબ્યુટરની ડિઝાઇન કરવી હોય તો વોલ્ટેજ ડ્રોપ એલોંગ ધ કન્સિડર લાઇન. ઓકે, ઓપ્શન નંબર બી સાચો આન્સર થશે. ત્યાર પછી વિચ ઓફ ધ ફોલોઈંગ પાવર પ્લાન્ટ ઇઝ યુઝડ એઝ અ સ્ટેન્ડ બાય પ્લાન્ટ. સ્ટેન્ડ બાય પાવર પ્લાન્ટ તરીકે કેનો ઉપયોગ કરવામાં આવે છે? તો કે જો હાઇડ્રો, થર્મલ ને ન્યુક્લિયર છે ને આ બધા પાવર પ્લાન્ટ કેવા છે? તો વન ટાઈપ ઓફ બેઝ લોડ પ્લાન્ટ છે. બરાબર, બેઝ લોડ પાવર પ્લાન્ટ. ડીઝલ પાવર પ્લાન્ટનો ઉપયોગ આપણે સ્ટેન્ડ બાય પાવર પ્લાન્ટ તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. બરાબર, સ્ટેન્ડ બાય પ્લાન્ટ તરીકે આપણે ડીઝલ પાવર પ્લાન્ટનો ઉપયોગ કરીએ છીએ. એટલે આપણે ઓપ્શન નંબર એ સાચો આન્સર થશે. ત્યાર પછી proximity effect due to the current flowing in nearby conductor. ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે. શીટ આર્મરિંગ ને અર્થ નહીં આવે. ડ્યુ ટુ ધ કરંટ ફ્લોઈંગ ઇન નિયર બાય કંડક્ટર. સેમ એઝ ઇટ ઇઝ મેં તમને કીધું તો આવી રીતના એક કંડક્ટર છે, બે કરંટ આમાંથી બે આજુબાજુમાંથી કરંટમાંથી આપણે કરંટ ફ્લો થાય છે એટલે એને લીધે શું થાય છે કે પ્રોક્સિમિટી ઇફેક્ટ થાય છે. ઓકે, તો ખાસ મગજની અંદર તમે રાખજો, નિયર બાય કંડક્ટર્સને લીધે પ્રોક્સિમિટી ઇફેક્ટ થાય છે. બાજુના કંડક્ટરમાંથી કરંટ ફ્લો થવાને લીધે પ્રોક્સિમિટી ઇફેક્ટ થાય છે. ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે. ત્યાર પછી વિચ ઓફ ધ ફોલોઈંગ લાઇન સપોર્ટ આર યુઝ ફોર ધ લોંગ ડિસ્ટન્સ હાઈ વોલ્ટેજ ટ્રાન્સમિશન લાઇન. લોંગ ડિસ્ટન્સ હાઈ વોલ્ટેજ ટ્રાન્સમિશન લાઇન કીધું છે. બરાબર, લોંગ ડિસ્ટન્સ હાઈ વોલ્ટેજ ટ્રાન્સમિશન લાઇન સ્ટીલ પોલ્સ નહીં આવે, વુડન પોલ્સ નહીં આવે, આરસીસી પોલ નહીં આવે. ઓપ્શન નંબર ડી સાચો આન્સર થશે. સ્ટીલ ટાવર્સ. બરાબર, લોંગ ડિસ્ટન્સ હાઈ વોલ્ટેજ ટ્રાન્સમિશન લાઇન હોય તો સ્ટીલ ટાવરનો ઉપયોગ કરવામાં આવે છે. ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે. ઓકે, ત્યાર પછી ઓકે તો આ 35-37 MCQ એવા હતા કે જે GSECL ના પ્રીવિયસ યર 4 જે પેપર હતા ને એમાંથી મેં લીધેલા હતા. બરાબર, એટલે પાવર સિસ્ટમનું એક રિવિઝન થઈ જાય, કેવા ક્વેશ્ચન પૂછાણા હતા એક્ઝામની અંદર એ તમને ખબર પડી જાય. બરાબર, આમાંથી કંઈ પણ તમને ન સમજાણું હોય, કાંઈ મારી કાંઈ ભૂલ હોય તો તમે કમેન્ટની અંદર કરજો, હું પિન કમેન્ટ કરી દઈશ. એક વખત તમારે ખાસ કમેન્ટ જોવી. ઓકે ફ્રેન્ડ્સ, થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો ફ્રેન્ડ્સ. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ટ્રાન્ઝિયન્ટ એકેડમી.